ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ ટેસ્ટ ઓફ ગુજરાત. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દલિયા ખીચડી, જેને ફાડા ખીચડી અને થૂલી પણ કહેવામાં આવે છે, જેને આપણે ઘઉંના ફાડા અને મિક્સ વેજીટેબલ્સમાંથી બનાવીશું, જે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ, હેલ્ધી, ન્યુટ્રિશન અને ફાઈબરથી ભરપૂર છે. જો તમે મસાલા ખીચડી ખાવાના શોખીન હોય તો એકવાર આ રીતે દલિયા ખીચડી ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને દલિયા ખીચડી તમને કેવી લાગી એ લાઇક અને કમેન્ટ કરીને જણાવજો. અને આવી જ નવી નવી રેસીપી માટે સબસ્ક્રાઇબ કરો મારી ચેનલ ટેસ્ટ ઓફ ગુજરાત. દલિયા ખીચડી બનાવવા માટે એક બાઉલમાં એક કપ દલિયા નાખીશું, જેને ઘઉંના ફાડા પણ કહેવામાં આવે છે. ફાડાની લાપસી બનાવવા માટે જે ઘઉંના ફાડાનો આપણે યુઝ કરીએ છીએ એ ફાડા લીધા છે, તમે જોઈ શકો છો. એમાં અડધો કપ મગની દાળ નાખીશું. પીળી મગની દાળ લીધી છે, એની જગ્યાએ તમે તુવેરની દાળનો પણ યુઝ કરી શકો છો. એને મિક્સ કરી લઈશું. હવે એને આપણે 2-3 પાણીમાં ધોઈને અડધો કલાક માટે પલાળીને રાખીશું. 2-3 પાણીમાં ફાડા અને દાળને ધોઈ લીધા છે. હવે એને ઢાંકીને અડધો કલાક સુધી પલળવા દઈશું, જેથી ફાડા અને દાળ સોફ્ટ થઈ જાય. અડધો કલાક થઈ ગયો છે અને આપણે જે ફાડા અને દાળને પલાળીને રાખ્યા હતા એમાંથી આપણે પાણી નીકાળી લીધું છે. ફ્રેન્ડ્સ, દલિયા ખીચડી બનાવવાનું શરૂ કરીએ. એક કુકર લીધું છે, એમાં 4-5 ચમચ જેટલું તેલ નાખ્યું છે. તેલ ગરમ થાય એટલે એમાં એક તમાલપત્ર નાખીશું, એક બાદ્યું, 3 લવિંગ, 2 તજના ટુકડા, 5-7 મરી, 3-4 મીઠા લીમડાના પાન, 1 ચમચ જીરું, 10-12 કાચી સિંગ, 1 લીલું મરચું કાપેલું, 1/2 ચમચ હિંગ. હવે એમાં એક ઝીણી સમારેલી ડુંગળી નાખીશું, એક ઝીણું સમારેલું બટાકું, એક ઝીણું સમારેલું કેપ્સિકમ, ઝીણું સમારેલું ગાજર. વેજીટેબલ્સમાં તમને જે પણ વેજીટેબલ્સ ભાવતા હોય તમે નાખી શકો છો. 1/2 કપ લીલા વટાણા. હવે એને આપણે મિક્સ કરી લઈશું. હવે એમાં 2 ચમચ આદું લસણ મરચાંની પેસ્ટ નાખીશું, એક ઝીણું સમારેલું ટામેટું, એને મિક્સ કરી લઈશું. હવે 2 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર વેજીટેબલ્સને સાંતળી લઈશું. 2 મિનિટ થઈ ગઈ છે અને વેજીટેબલ્સ સંતળાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમને ધીમી કરી દઈશું અને એમાં મસાલા કરીશું. 1/2 ચમચ હળદર, 1/2 ચમચ ગરમ મસાલો, 2 ચમચ કાશ્મીરી લાલ મરચું. ફ્રેન્ડ્સ, મરચું તમે તમારી તીખાસ મુજબ નાખી શકો છો. જો તમે ઓછું તીખું ખાતા હોય તો તમે ઓછું પણ નાખી શકો છો. 1 ચમચ ધાણાજીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું. અત્યારે મેં 2 ચમચ જેટલું મીઠું નાખ્યું છે. મિક્સ કરી લઈશું. હવે એમાં જે ફાડા અને દાળને પલાળીને રાખ્યા હતા એને નાખીશું, એને મિક્સ કરી લઈશું. હવે એમાં 3 ગ્લાસ જેટલું પાણી નાખીશું, એને મિક્સ કરી લઈશું. હવે એમાં કોથમીર નાખીશું, એને મિક્સ કરી લઈશું. દલિયા ખીચડીમાં ટોટલ આપણે 3 ગ્લાસ જેટલો પાણીનો યુઝ કર્યો છે. હવે કુકરને ઢાંકીને મીડિયમ ફ્લેમ ઉપર 3 સીટી થવા દઈશું. ફ્રેન્ડ્સ, 3 સીટી થઈ ગઈ છે. ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને કુકરનું પ્રેશર એની જાતે નીકળવા દઈશું અને પછી જ એને ખોલીશું. ફ્રેન્ડ્સ, કુકરનું પ્રેશર એની જાતે નીકળી ગયું છે. હવે ઢક્કણને ખોલી દઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ખીચડીને મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી, સ્વાદિષ્ટ દલિયા ખીચડી તૈયાર છે. એને ગરમાગરમ સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, તૈયાર છે ગરમાગરમ દલિયા ખીચડી, જેને તમે મસાલા છાશ અને પાપડ સાથે એન્જોય કરી શકો છો. ફ્રેન્ડ્સ, જો તમે ખીચડી ખાવાના શોખીન હોય તો દલિયા ખીચડી, જેને ફાડા ખીચડી પણ કહેવાય છે, એને એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને દલિયા ખીચડી રેસીપી તમને કેવી લાગી એ લાઇક, શેર એન્ડ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આવી જ નવી નવી રેસીપી માટે સબસ્ક્રાઇબ કરો મારી ચેનલ ટેસ્ટ ઓફ ગુજરાત. થેન્ક યુ.